गुड मॉर्निंग विद्यार्थी मित्रों, तो दरेक विद्यार्थीनु आजना ऑनलाइन शिक्षण कार्य में शिशुकुंज शाला परिवार खूब खूब हार्दिक स्वागत करे छे। तो विद्यार्थी मित्रों, आपणे धोरण 5 गणित गम्मत में प्रकरण नंबर 11 परिमिति अने क्षेत्रफळनो एक वीडियो जोयेलो। एमां मैं तमने परिमिति अने क्षेत्रफळनो एक प्राथमिक ख्याल व्याख्या आपेली, कई रीते परिमिति शोधाय ते पण शीखवाड़ेलू, कई रीते क्षेत्रफळ शोधवू ते पण शीखवाड़ेलू, अने मैं तमने चार सूत्र आईएमपी कीधेला हता। जे चार सूत्र पाका करशो एटले तमने आ चेप्टरना बधा दाखला आवड़ी जाय। तो विद्यार्थी मित्रों, परिमिति फरी वार एक रिपीट कर दो छूं, परिमिति कोने कहेवाय? मानी लो कि आ कोई आकृति छे, चौरस लंबचौरस आकृतिनी परिमिति। परिमिति एटले बधी बाजूना मापनो सरवाळो, आ बाजू वत्ता आ बाजू वत्ता आ बाजू वत्ता आ बाजू, आ चारेय बाजूना मापनो सरवाळो करो एटले तमने परिमिति मळी जाय। तो पहेलुं सूत्र, चौरसनी परिमिति बराबर 4 × लंबाई। एल एटले लंबाई याद राखवानी, केम के आ लंबाई होय, मानी लो आ चौरस छे तो एनी लंबाई होय, आ पण लंबाई, केम के चौरसनी चारे चार बाजू सरखी, आ पण लंबाई होय ने आ पण शुं होय, लंबाई होय। तो केटली लंबाई छे? 4 लंबाई छे, तो 4 × लंबाई। चलो लंब चौरसनी परिमिति, तो लंब चौरस ने विद्यार्थी मित्रों अहींया लंबाई होय अने आ पहोळाई बी होय, आ पण लंबाई होय अने पहोळाई बी होय, કેમ કે લંબ ચોરસને બે લંબાઈ હોય અને બે શું હોય? પહોળાઈ, એટલે કે બે વાર લંબાઈ, એટલે કે બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ, એટલે કે એલ પ્લસ બી। ખ્યાલ આવી ગયો? હવે ક્ષેત્રફળ, ક્ષેત્રફળ કોને કહેવાય? કોઈ પણ આકૃતિએ અંદર રોકેલી જગ્યાને તે આકૃતિનું ક્ષેત્રફળ કહે છે। તો ક્ષેત્રફળમાં ગુણાકાર આવશે બે બાજુનો, લંબાઈ ગુણ્યા લંબાઈ, અને લંબ ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ। આ ચાર સૂત્ર તમને ખ્યાલ છે, પરિમિતિ અને ક્ષેત્રફળના। ચાલો આજે આપણે સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટરની શરૂઆત કરવાની છે। તો દરેક વિદ્યાર્થીનું ધ્યાન સ્વાપોથીમાં પાના નંબર 11 ઉપર હોવું જોઈએ। હવે જો વિદ્યાર્થી મિત્રો, સોરી ચેપ્ટર નંબર 11 પાના નંબર 40 ક્ષેત્રફળ અને પરિમિતિ, અને પ્રશ્ન એક શું છે? નીચે આપેલા આકારોની જોડીઓમાં કોનું ક્ષેત્રફળ વધારે છે તે શોધો અને જણાવો। નીચે તમને બે આકાર આપેલા છે, પહેલો આકાર અને બીજો આકાર, તો બંને આકારમાં કોનું ક્ષેત્રફળ વધારે છે તે તમારે મને કહેવાનું છે। તો સૌપ્રથમ તો પહેલાં બંને આકૃતિનું ક્ષેત્રફળ શોધવું પડે, કેમ કે આપણને ક્ષેત્રફળ શોધવાનું કીધું છે, એટલા માટે ક્ષેત્રફળનું સૂત્ર વાપરીશું। તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો તમારે એ જોવાનું છે કે આકૃતિ કઈ છે, ચોરસ છે કે લંબચોરસ। અહીંયા તમને લખેલું મેં લખેલું છે, પણ તમને પરીક્ષામાં લખેલું હશે નહીં, તો તમારે કઈ રીતે જોવાનો? જો બંને માપ સરખા હોય તો એ ચોરસ હોય, અને જો બંને લંબાઈ અને પહોળાઈ બંને માપ અલગ અલગ હોય તો એ લંબચોરસ હોય, કેમ કે લંબચોરસને લંબાઈ અને પહોળાઈ બંનેના માપ અલગ અલગ હોય, અને ચોરસને ચારે બાજુના માપ સરખા હોય, એટલે 6 અહીંયા પણ 6 સેમી અને અહીંયા પણ 6 સેમી, એટલે કે ચોરસની ચારે બાજુના માપ સરખા, એટલે કે ચોરસ છે ને આ બંને અલગ અલગ છે એટલે લંબ ચોરસ। તો આ ચોરસ છે, તો મારે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું। તો વિદ્યાર્થી મિત્રો, ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? એલ ગુણ્યા એલ, એટલે બંને બાજુની લંબાઈનો ગુણાકાર, એલ ગુણ્યા એલ। એલ એટલે આ લંબાઈ કેટલી છે? 6, આ પણ કેટલી છે? 6, તો 6 × 6 36, અને મેં કીધું હતું વિદ્યાર્થી મિત્રો ક્ષેત્રફળનો એકમ આગળ ચોરસ લખવું પડે, પરિમિતિમાં ચોરસ શબ્દ આવતો નથી, ક્ષેત્રફળમાં આવે ચોરસ, અને અહીંયા માપ સેન્ટીમીટરમાં છે તો ચોરસ સેન્ટીમીટર। હવે જોવાનું છે લંબચોરસનું ક્ષેત્રફળ। ચલો વિદ્યાર્થી મિત્રો, લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, એલ ગુણ્યા બી। તો અહીંયા જો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી, એલ એટલે લંબાઈ, બી એટલે પહોળાઈ। તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી લંબાઈ થશે અને આ તમારી પહોળાઈ થશે। લંબાઈ વધારે લાંબી હોય ને પહોળાઈ આમ ઊભી હોય, લંબાઈ 7 સેમી, પહોળાઈ 6 સેમી, 7 × 6 7×6 = 42 ચોરસ સેમી। ચલો પહેલી આકૃતિ ચોરસ હતી, તેનું ક્ષેત્રફળ 36 ચોરસ સેમી આવ્યું, બીજી આકૃતિ લંબચોરસ હતી, તેનું ક્ષેત્રફળ 42 ચોરસ સેમી આવ્યું, તો બંનેમાંથી કોનું વધારે છે? આકૃતિ બીનું, તો લખવાનું આકૃતિ બીનું ક્ષેત્રફળ વધારે છે। ખ્યાલ આવી ગયો? ચલો બીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, અહીંયા
लंबचोरस छे, आ पण लंबचोरस छे, पण जोई लेवानु एक वार। अहींया माप 8 सेमी छे, अहींया 5 सेमी छे, अहींया माप 9 सेमी छे, अहींया 4 सेमी छे। तो बन्ने माप अलग अलग छे लंबाई अने पहोळाईना। अहींया पण लंबाई अने पहोळाईना माप अलग अलग छे एटले बन्ने लंबचोरस थशे। जो बन्ने माप सरखा होत आनी जेम तो चोरस थात, पण अहींया पण बन्ने माप अलग अलग छे, अहींया पण बन्ने माप अलग अलग छे तो लंबचोरस होय, केमके लंबचोरस ने लंबाई अने पहोळाई बन्नेना माप अलग अलग होय। जो ये मैं लिख्यू छे लंबाई एल बराबर आड़ी लंबाई केटला सेमी, 8 सेमी, अने पहोळाई बी बराबर 5 सेमी, जे आपेलू छे मैं लखी दीधू। चलो हवे लंब चोरसनुं क्षेत्रफळ, तो आपणे ऊपर जोयुं लंबाई गुणिया पहोळाई, आ बे बाजूना मापनो गुणाकार, 8 गुणिया 5, 8 पंचा 40 चोरस सेमी। अहींया पण आ लंब चोरस छे एनी लंबाई 9 सेमी, पहोळाई 4 सेमी, तो लंबाई बराबर 9 सेमी, पहोळाई बराबर 4 सेमी। तो लंब चोरसनुं क्षेत्रफळ बराबर लंबाई गुणिया पहोळाई, 9 गुणिया 4, 9 चोक 36 चोरस सेमी। तो बन्नेमांथी कोनुं क्षेत्रफळ वधारे छे? आकृति एनुं। तो लखवानुं के आकृति एनुं क्षेत्रफळ वधारे छे। ख्याल आवी गयो? चलो आगळ जोईए त्रीजो प्रश्न। चलो त्रीजा प्रश्नमां पहेला तो तमारे ओळखवानी छे कि आकृति चोरस छे के लंबचोरस। तो जो विद्यार्थी मित्रों बन्ने माप सरखा छे, 7 सेमी 7 सेमी, एनो मतलब के चारे चार बाजू सरखी जोवानी एटले चोरस थाय। अहींया बन्ने माप अलग अलग छे, 8 सेमी अने 6 सेमी, तो ए लंबचोरस थाय। तो अहींया खाली लंबाई ज आपी छे, केम के चोरस ने पहोळाई आवती नथी, तो बधी लंबाई ज थाय। तो लंबाई एल बराबर 7 सेमी। तो आ चोरस छे तो चोरसनुं क्षेत्रफळ बराबर खाली लंबाई होय तो बे वार लंबाईनो गुणाकार, लंबाई गुणिया लंबाई, 7 गुणिया 7, 49 चोरस सेमी। चलो विद्यार्थी मित्रों आ लंबचोरस छे, तो लंबचोरस ने बे माप होय, लंबाई अने पहोळाई, लंबाई एटले के एल, पहोळाई एटले के बी, लंबाई 8 सेमी अने पहोळाई 6 सेमी, लंबाई अने पहोळाई, तो तेनुं क्षेत्रफळ बराबर लंबाई गुणिया पहोळाई, 8 गुणिया 6, 8 6 48 चोरस सेमी। आ फरજિયાત પાછળ એકમ લખવો પડે નહીતર માર્ક્સ ન મળે। ચલો હવે બંને આકૃતિમાં જો કોનું ક્ષેત્રફળ વધારે છે? આકૃતિ એનું, તો લખવાનું આકૃતિ એનું ક્ષેત્રફળ વધારે છે। ચોથી આકૃતિ, હવે જો વિદ્યાર્થી મિત્રો આકાર ઉપરથી તો તમને ખ્યાલ આવી જાય કે સર આ તો લંબચોરસ જ છે, લાંબુ છે, એટલે અહીંયા 11 સેમી એની લંબાઈ અને પહોળાઈ, આ પહોળાઈ ઊભી કહેવાય, પહોળાઈ 3 સેમી, તો લંબાઈ L બરાબર 11 સેમી, પહોળાઈ B બરાબર 3 સેમી। આ બીજું લંબચોરસ છે એની લંબાઈ 17 સેમી અને પહોળાઈ 2 સેમી, તો લંબાઈ L બરાબર 17 સેમી અને પહોળાઈ B બરાબર 2 સેન્ટીમીટર। હવે અહીં આકૃતિ A નું ક્ષેત્રફળ શોધ્યું, અહીંયા આકૃતિ B નું શોધવાનું, કેમ કે બંને લંબચોરસ જ છે, તો આકૃતિ A લંબચોરસ છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે 11 ગુણ્યા 3, 11 તેરી 33 ચોરસ સેમી, અને આકૃતિ B પણ લંબચોરસ છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે L ગુણ્યા B, 17 ગુણ્યા 2, 17 દુ 34 ચોરસ સેમી। ચલો વિદ્યાર્થી મિત્રો બંનેમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? આકૃતિ B નું, તો લખવાનું આકૃતિ B નું ક્ષેત્રફળ વધારે છે। તો આ જે ચાર દાખલા જોયા એ ચારે ચારમાં તમને બે અલગ અલગ આકૃતિ હતી અથવા તો બંને સરખી આકૃતિ હતી, તો બંનેનું ક્ષેત્રફળ શોધ્યું અને ક્ષેત્રફળ પરથી કોનું ક્ષેત્રફળ વધારે છે એ પણ મેં લખ્યું। તો દરેક વિદ્યાર્થીએ સારા અક્ષરે પોતાની સ્વાપોથીમાં પેન્સિલથી જે પણ કંઈ ચલાવેલું છે તે સારા અક્ષરે લખવાનું